હેલો ફ્રેન્ડ્સ, પ્રવીણા આહિર કિચન યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે। જય શ્રી કૃષ્ણ। મિત્રો, આજે આપણે બનાવીશું રસગુલ્લા। અને જો મિત્રો તમને મારા વિડીયો સારા લાગતા હોય તો લાઈક અને શેર જરૂરથી કરજો। અને હા મિત્રો, મારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઈબ ના કર્યું હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો। તો ચાલો બનાવીએ રસગુલ્લા। મિત્રો, રસગુલ્લા બનાવવા માટે મેં સૌથી પહેલાં 1 લીટર દૂધ લીધેલું છે। આ મેં ગાયનું દૂધ લીધેલું છે। ગાયનું દૂધ હોય તો વધારે સારું, જલ્દીથી પનીર આપણું બની જશે। તો હવે આપણે આમાંથી આ દૂધને ઉફાણો આવવા દેશું અને પછી આપણે આમાંથી પનીર બનાવીશું। મિત્રો, આવી રીતે દૂધમાં ઉફાણો આવી ગયો છે। હવે આપણે ગેસને ધીમો કરી દીધેલો છે અને આમાં મેં 2 ચમચી લીંબુનો રસ નાખેલો છે અને 2 ચમચી પાણી નાખેલું છે। બંને અડધું અડધું નાખેલું છે। હવે આપણે આમાં આ દૂધમાં, ગરમ દૂધમાં જવા દેવાનું છે થોડું થોડું, અને આપણે આવી રીતે ચલાવવાનું છે। આપણે આમાંથી પનીર બનાવવાનું છે। થોડું થોડું નાખતું જવાનું અને મિક્સ કરતું જવાનું જ્યાં સુધી આપણું પનીર ના બને ત્યાં સુધી 2-3 વખત નાખીએ એટલે પનીર બની જશે। આપણું દૂધ ટૂંકમાં ફાટી જશે। આમાં તમે વિનેગર પણ નાખી શકો છો અથવા તો લીંબુનો રસ પણ નાખી શકો છો। દૂધ ફૂલ ફેટવાળું લેવાનું છે જેથી સરસ આપણું પનીર થઈ જશે। તમે જોઈ શકો છો મિત્રો, એકદમ સરસ આપણું પનીર અલગ પડી ગયું છે। હવે આપણે ગેસને બંધ કરી દેશું અને આ તપેલીને નીચે લઈ લેશું। મિત્રો, આવી રીતે મેં એક તપેલી લઈ લીધી છે। એની ઉપર મેં આવી રીતે જારી લીધેલી છે। એની ઉપર એક કોટનનું કપડું આપણે રાખી દેવાનું છે આવી રીતે। હવે એમાં આપણે આ પનીરને જવા દેવાનું છે। હવે મિત્રો, આવી રીતે કરી લીધેલું છે। હવે આપણે આમાં ઠંડુ પાણી નાખી દેશું। આવી રીતે સરસ ઠંડા પાણીમાં કરી લેવાનું છે। હવે આવી રીતે કપડું આવી રીતે કરી લેવાનું છે અને આમાંથી આપણે પાણી બધું નિતારી લેવાનું છે। હવે આપણે આને પાણી નીકળી ન જાય ત્યાં સુધી આવી રીતે રાખી દેશું। કોઈ પણ વજનવાળી વસ્તુ રાખી અને આપણે આને રાખી દેશું। મિત્રો, આપણા પનીરમાંથી પાણી નીકળી જાય ત્યાં સુધીમાં આપણે ચાસણી તૈયાર કરી લઈએ। એટલે આ મેં 1 લીટર દૂધ લીધેલું છે એટલે હું 1 કપ ખાંડ લઉં છું। મીન્સ કે તમે 2 લીટર દૂધ લ્યો તો 2 કપ ખાંડ લેવાની છે આવી રીતે। હવે 1 કપ ખાંડની સામે 3 કપ પાણી નાખવાનું છે। આપણે આ ચાસણી પતલી કરવાની હોય છે। 1 કપ ખાંડની સામે 3 કપ પાણી નાખવાનું છે અને આપણે વધારે આને એક તારની એવી ચાસણી બનાવવાની નથી। ખાલી આપણે ચીકાશ, થોડી તેલની ચીકાશ હોય એવી રીતે આપણે કરવાનું છે આમાં। હવે ખાંડને ઓગાળી લેશું। આપણે આ ચાસણી લઈએ ત્યારે મોટા વાસણમાં જ લેવાની છે। મિત્રો, આપણે આવી રીતે ચાસણીને ઉકાળવાની છે, જે આપણું ખાંડવાળું પાણી છે એને। હવે આપણું આ પાણી ઉકળે છે ત્યાં સુધીમાં આપણે પનીરને તૈયાર કરી લેશું।
મિત્રો હવે આપણે આ પનીરને આવી રીતે મોટા વાસણમાં લઈ લેવાનું છે અને આ પનીરને આપણે હાથેથી એકદમ સરસ મસળવાનું છે. આવી રીતે એકદમ સોફ્ટ કરવાનું છે. આપણે જેમ લોટને મસળીએ એવી રીતે મસળવાનું છે અને એકદમ સોફ્ટ કરી લેવાનું છે. આપણે રસગુલ્લાના બોલ વાળીએ વળી જાય એવી રીતે આપણે આને કરવાનું છે. એકદમ મસળી નાખવાનું છે આવી રીતે આપણે. આવી રીતે મસળી લેશું. મિત્રો આવી રીતે 4 થી 5 મિનિટ આને મસળવાનું છે. આવી રીતે હથેળીની મદદથી આવી રીતે મસળશો એટલે સરસ એકદમ સરસ સોફ્ટ થઈ જશે આપણું પનીર. સરસ મસળાઈ ગયું છે. આવી રીતે હવે આપણે આના નાના બોલ વાળી લેશું આવી રીતે. આમાં ક્રેક ના રહેવી જોઈએ. એકદમ સરસ સોફ્ટ રસગુલ્લા આપણા તૈયાર થઈ જવા જોઈએ. આવી રીતે આપણે બધા રસગુલ્લા વારી લેશું. મેં આવી રીતે રસગુલ્લાના બોલ બનાવી લીધેલા છે સરસ એકદમ મસ્ત. હવે આપણે ખાંડવાળા પાણીમાં જવા દેશું. મિત્રો આ ખાંડવાળું પાણી પાછું મેં ગેસ ચાલુ કરી દીધેલો છે અને આપણે ગેસ ચાલુ જ રાખવાનો છે અને એમાં આપણે આ જવા દેવાના છે આવી રીતે. ખાસ એ ધ્યાન રાખવાનું કે આમાં ક્રેક ના રહેવી જોઈએ, નહીંતર આપણા રસગુલ્લા ફાટી જશે. હવે આપણે આને 5 થી 7 મિનિટ માટે ઢાંકણ ઢાંકીને રાખી દઈશું અને ટચ નથી કરવાનું. મિત્રો હવે આપણે 5 થી 6-7 જેવું મિનિટ જેવું થઈ ગયું છે. હવે આપણે આને ઢાંકણ ખોલીને જોઈ લઈએ. તમે જોઈ શકો છો મિત્રો એકદમ સરસ આપણા રસગુલ્લા ફૂલી ગયા છે. હવે આપણે આને ટચ નથી કરવાનું, ગેસને બંધ કરી દેશું અને આને આપણે નીચે લઈ લેશું. મિત્રો હવે આપણે આને આ પેનમાં આવી રીતે રાખી દેશું 1 થી 1.5 કલાક સુધી. હવે આપણે આને આવી રીતે રાખવાનું છે, પછી આને આપણે સર્વ કરીશું. મિત્રો હવે 1.5 કલાક થઈ ગઈ છે. હવે આપણે આ ઢાંકણ ખોલીને જોઈ લઈએ. સરસ આપણા આમાં સેટ થઈ ગયા છે. હવે આપણે એક બાઉલમાં આપણે એને લઈ લેશું. મિત્રો આપણે આ કેસરના તારથી ગાર્નિશ કરી લીધેલું છે. હવે આપણે આને એકને કાપીને પણ હું તમને બતાવું છું કેટલા સરસ સોફ્ટ એકદમ સરસ રસગુલ્લા તૈયાર થઈ ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો એકદમ મસ્ત. મિત્રો આ રસગુલ્લાની રેસીપી તમને કેવી લાગી એ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો અને આવી જ નવી રેસીપીઓ જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ફરી મળીશું એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.